તમારા કોમ્પ્યુટરમાં કયા પ્રિન્ટર ઇન્સ્ટોલ કરેલા છે તે લખો. પ્રિન્ટર ઇન્સ્ટોલ કરવાની રીત નોટપેડમાં લખો. તો સૌપ્રથમ આપણે નોટપેડ ઓપન કરીશું. હવે મિત્રો આપણે આપણા કોમ્પ્યુટરમાં કયા પ્રિન્ટર ઇન્સ્ટોલ કરેલા છે તે જાણવા હોય તો ડેસ્કટોપ ઉપર કોમ્પ્યુટર ઉપર ક્લિક કરશું. તેમાં કંટ્રોલ પેનલ જે છે, ફાઇલ નહીં પરંતુ કોમ્પ્યુટર વિભાગ જે અહીં લખેલો છે તેમાં કંટ્રોલ પેનલ હોય છે, ત્યાં જાશું. હવે તેમાં આ જગ્યાએ ડિવાઇસીસ એન્ડ પ્રિન્ટર જે છે એની ઉપર ડબલ ક્લિક કરીશું. એટલે અહીંયા પ્રિન્ટર 4 બતાવે છે. મારે અહીં કેનન LBP 2900B એટલે હું અહીંયા લખીશ. પ્રિન્ટર પેલું પ્રિન્ટર છે કેનન LBP 2900. બીજું પ્રિન્ટર આપેલું છે FAX. ત્રીજું લખ્યું છે માઇક્રોસોફ્ટ XPS ડોક્યુમેન્ટ રાઇટર. ચોથું આપેલું છે PDF ક્રિએટર. તો મિત્રો આ રીતે પ્રિન્ટર મારે 4 બતાવેલા છે. હવે જો તમારે આવતું ન્યૂ પ્રિન્ટર ઇન્સ્ટોલ તેના સ્ટેપ્સ છે એ આપણે નીચે મુજબ છે. પહેલા તો આપણી ફાઇલને સેવ કરશું. ડેસ્કટોપ પર જાઓ, આપણા સીટ નંબરનું ફોલ્ડર હોય એની ઉપર ડબલ ક્લિક કરો. આપણા નામનું જે ફોલ્ડર છે તેની પર ડબલ ક્લિક કરો અને અહીંયા નામ આપી દે ફાઇલને, પ્રિન્ટર એવું નામ આપી દે છે. સેવ કરો ફાઇલને. હવે મિત્રો આપણે કઈ રીતે આપણું પ્રિન્ટર ઇન્સ્ટોલ થયેલું છે કે નહીં, નવું કરવું છે તો કઈ રીતે કરશો. તો હું અહીંયા નવું એક પ્રિન્ટર ઇન્સ્ટોલ કરું છું, ઇપ્સોન પ્રિન્ટર. તો પહેલાં એના ફોલ્ડર ઉપર ક્લિક કર્યું તેમાં, એટલે હું અહીંયા સાથે સાથે લખતો જઈશ. પેલું કામ મેં જે છે ઇપ્સોન ફોલ્ડર ઉપર ક્લિક ક્લિક કર્યું એટલે તેની અંદરના ભાગે આ રીતે દેખાય છે. એમાં EP સેટઅપ લખેલું છે, એની ઉપર ડબલ ક્લિક કરીશું. તેમાં યસ આપીશું એટલે આપણે અહીંયા લખશું. આ બીજું જે દેખાય છે તે અહીંયા લખશું. બીજા નંબરનું સ્ટેપ હતું EPSET UP ઉપર ક્લિક કર્યું. ત્રીજા નંબર ઉપર એમાં ઓકે આવેલું હતું એટલે આપણે એક પ્રેસ કર્યું. હવે ચોથા નંબર ઉપર ઇઝી ઇન્સ્ટોલ જે લખેલું છે એ આપણે ક્લિક કરવાનું છે. ઇઝી INSTALL આપણે ઓકે ત્યાં ઇઝી ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરી લીધું. એટલે આ રીતે પ્રોસેસ થાય છે. એમાં ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરવું પડશે. હવે એટલે પાંચમું સ્ટેપ છે INSTA, એની ઉપર ડબલ ક્લિક કરી અને આગળ જશું. એટલે આ રીતે પ્રિન્ટર ઇન્સ્ટોલ શરૂ થઈ જશે. અહીં ખાસ એક ધ્યાન એ રાખવાનું કે પ્રિન્ટર જે તમે ઇન્સ્ટોલ કરો છો તે પ્રિન્ટર ચાલુ હોવું જોઈએ અને તેના છેડા છે CPUમાં દીધેલા હોવા જોઈએ. હવે મેન્યુઅલ ઉપર ક્લિક કરીશું એટલે એના પછીનું સ્ટેપ આવે છે લખવાનું 6 નંબરનું MANUAL મેન્યુઅલ.
મેન્યુ પર ક્લિક કરતા આપણે કયો પોર્ટ લેવો છે, એટલે અહીંયા હું COM3 લખેલું છે એની ઉપર ક્લિક કરું છું. એટલે આપણે આ જગ્યાએ લખશું 7મું સ્ટેપ COM3 પ્રેસ. આપણે એને ઓકે પર બટન પ્રેસ કરશું, પ્રેસ ઓકે. પછી પ્રિન્ટર ઇન્સ્ટોલ આ રીતે થાય છે. મેં મિત્રો અહીં પ્રિન્ટર સાથે જોડેલું નથી, પણ ફક્ત અહીંયા જાણકારી માટે જ ઇન્સ્ટોલેશનની પ્રોસેસ બતાવું છું. અહીંયા બતાવે છે કે ઇન્સ્ટોલેશન વોઝ સક્સેસફુલી કમ્પ્લીટ, ધ પ્રોડક્ટ કેન નાઉ બી યુઝડ. એટલે ત્યારબાદ એક્ઝિટ બટન પ્રેસ કરવાનું હોય છે. ઓકે, એક્ઝિટ પ્રેસ કરશું. મિત્રો કોઈને એમ થાય કે આપણે જે ઇન્સ્ટોલ કર્યું પ્રિન્ટર કઈ જગ્યાએ છે, તો આપણે જે કંટ્રોલ પેનલ ઓપન કરેલી હતી એમાં જ જશું અને ડિવાઇસીસ એન્ડ પ્રિન્ટરમાં જઈને જોશું તો આ પ્રિન્ટર ઇન્સ્ટોલ થઈ ગયું છે. આ રીતે પ્રિન્ટર ઇન્સ્ટોલ થઈ છે. થેન્ક યુ.